નમસ્કાર દર્શક મિત્રો, કોરોના વાયરસ અને એની અસર, શું સાવચેતી રાખવી, ગભરાવું નહીં પણ વ્યવસ્થિત સાવચેતી રાખીને ચુસ્ત દુરસ્ત રહેવું, એ વિષયને લઈને મેં જે વિડીયો મૂક્યો હતો તેને અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો છે. છેલ્લા 4 દિવસથી આ વિડીયો દર 1 મિનિટે એક વ્યક્તિ જુએ છે, જે આ વિષય અંગેની જાણકારી માટે લોકોમાં કેટલી તાલાવેલી છે તેનું ઉદાહરણ છે. કેટલાય લોકોએ શેર કર્યો છે અને એ કારણથી ઘણા બધા લોકો સુધી, મારા મત પ્રમાણે લગભગ 30,000 કરતાં વધારે લોકો સુધી આ માહિતી પહોંચી છે. મેં જે પ્રયાસ કર્યો એને જે અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડ્યો એનાથી ખૂબ ખુશ છું. આજે એ પ્રયાસને આગળ વધારતા કેટલીક પૂરક માહિતી અને વાતો કરવી છે. ગઈકાલે રવિવાર તારીખ 22 માર્ચ માનનીય વડાપ્રધાનશ્રીએ જે રાષ્ટ્રને અપીલ કરી હતી તેના અનુસંધાને જડબે સલાખ જનતા કર્ફ્યુ પડાયો. જનતા સ્વયંભૂ રીતે જ્યારે કોઈ પણ પ્રવૃત્તિમાં જોડાય છે ત્યારે એ અંશતઃ સફળ નથી રહેતી, એનો અનુભવ ખૂબ હૃદય પ્રેરક અને પ્રોત્સાહિત કરે તેવો હતો. આ અનુભવમાં સોનાની થાળીમાં લોઢાની મેક જેવો એક નાનો ખોટકો પણ આવ્યો. સાંજે 5 વાગે તાળી અથવા ઘંટ વગાડવાની વાત હતી, થાળી વગાડવાની વાત હતી, તેને બદલે જાણે કોઈ મોટું યુદ્ધ જીત્યા હોઈએ કે ક્રિકેટનો કોઈ જબરજસ્ત મુકાબલો ભારત જીતી ગયું હોય, વિશ્વ ચેમ્પિયન બની ગયા હોઈએ, એવી અદામાં ટોળે ટોળા બહાર નીકળી પડ્યા. જે સંપર્ક ચેઇન તોડવા માટેનો પ્રયાસ હતો એ પ્રયાસથી તદ્દન વિપરીત ટોળા ભેગા થયા. 144મી કલમ હોવા છતાં પણ પોલીસ માત્ર જોતી રહી. રસ્તાઓ ઉપર બહુ મોટી સંખ્યામાં ભેગા થઈને ગરબાઓ ગવાયા, નેતાઓ નીકળી પડ્યા, ભારતના ઝંડાઓ ફરકાવાયા, રેલીઓ નીકળી. આ આખાય પ્રસંગની સફળતા ઉપર પાણી ફરી વળ્યું. સંપર્ક ચેઇન તોડવાની જે વાત હતી તેણે આ બનાવને કારણે આ પ્રયોગની સફળતા સામે પ્રશ્નાર્થો ઊભા કરી દીધા. આ સંપૂર્ણપણે બેજવાબદાર કૃત્ય છે. એથી વધુ બેજવાબદાર કૃત્ય હજુ પણ વોટ્સએપ યુનિવર્સિટીના પેલા PhDઓ કરી રહ્યા છે. જાત જાતની નકામી અને ગેરમાર્ગે દોરતી માહિતી એ ઉલટીઓ કરીને વોટ્સએપ પર ઠાલવી રહ્યા છે. આ ગંદકી ફેલાવનારાઓને સમાજ તરીકે આપણે બ્લોક કરીને પાઠ ભણાવવો જોઈએ. જે જે આ પ્રકારની ગેરમાહિતી ફેલાવે છે, ભય ઊભો કરે છે, આ પ્રસંગને રાષ્ટ્રહિતના અને રાષ્ટ્રીય એકતાના પ્રસંગ તરીકે ઉજવવાના બદલે રાજકારણી રંગ આપે છે, એવા લોકોને ઓળખી લેવાનો અને એમને પકડી પકડીને એમની જગ્યા બતાવવાનો આ સમય છે. જે કોઈ આવી ગેરમતલબની ચેષ્ટા કરે તેને બ્લોક કરી દેવામાં જરાય નાનમ ન અનુભવશો, ભલે તમારો ગમે તેટલો નજદીકનો મિત્ર હોય. આ પ્રસંગ રાજકારણની રમત રમવાનો નથી. આ પ્રસંગ પ્રસિદ્ધિના મોહમાં હરખ પદોડા થઈને રેલીઓ કાઢવાનો કે ગરબા કાઢવામાં પ્રોત્સાહન આપવા નેતાગીરી કરવાનો નથી. આ પ્રસંગ જિંદગી અને મોત સામે લડાઈ લડી રહેલા એક રાષ્ટ્રની તાકાતમાં અડીખમ બનીને ઉમેરો કરવાનો પ્રસંગ છે. અને દોસ્તો, હવે ફરી ક્યારે પણ આ પ્રકારે જ્યારે સરકાર તરફથી કર્ફ્યુમાં સંપૂર્ણપણે તમને છૂટ આપવામાં આવી છે, કોઈ કર્ફ્યુ નથી, જનતા કર્ફ્યુ હતો,
આજે પણ તમારા હલનચલન પર કોઈ પ્રતિબંધ નથી, 144મી કલમ ચોક્કસ છે, પણ આપણે આપણો નાગરિક ધર્મ બજાવીએ. લોકશાહી વ્યવસ્થામાં ડેમોક્રેસી ઇઝ એઝ ગુડ એઝ યુ મેક ઇટ. લોકશાહી એટલી જ ચુસ્ત દુરસ્ત છે જેટલી તમે એક નાગરિક તરીકે તેને બનાવો છો. આ વાત ખ્યાલ રાખીએ, નાગરિક ધર્મ સમજીએ, ટોળે ન વળીએ, અરકપદુડા નેતાઓથી દૂર રહીએ, વોટ્સએપ યુનિવર્સિટીના ગંદકીનું વમન કરનારા વોટ્સએપિયાઓને બ્લોક કરી દઈએ. આ રોગ સામે આપણે પૂરી પ્રતિબદ્ધતાથી, શાંત તાકાતથી, સરકાર, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર, જે કંઈ માર્ગદર્શન આપે, જે કંઈ સૂચનાઓ આપે, એનો ચુસ્તપણે અમલ કરીએ. આટલી વાત સાથે દોસ્તો, કોરોના વાયરસની ત્રીજી ફેઝમાં આપણે પ્રવેશી રહ્યા છીએ, ત્યારે કેટલીક પૂરક માહિતી. કોરોના વાયરસથી થતી બીમારી અને એ સામે રાખવાની થતી સાવચેતી વિશે અગાઉના વિડીયોમાં કહેવાઈ ગયું છે, જેને અદ્ભુત પ્રતિસાદ સાંભળ્યો છે. જે અપેક્ષાઓ સાથે આ માહિતી જનસામાન્યના હિત માટે તરતી મૂકી હતી, તેને મળેલા પ્રતિસાદથી પ્રેરિત થઈને કેટલીક વધારાની પૂરક માહિતી આપની સામે મૂકું છું. પણ ફરી એકવાર સાંભળી લો, હું કોઈ આ વિષયનો નિષ્ણાત નથી. મારો હેતુ માત્ર સાચી માહિતી ભેગી કરી આપ સમક્ષ મૂકી ગેરમાર્ગે દોરનારી માહિતીઓનો છેદ ઉડાડવાનો છે, અને મારું કામ બની શકે તેટલી સરળ ભાષામાં સાચી માહિતી રજૂ કરવાનું છે. આ કારણથી આ રોગના જરા પણ લક્ષણ દેખાય એટલે તરત જ સક્ષમ ડૉક્ટરનો સંપર્ક કરી એની સૂચના મુજબ જ આગળની કાર્યવાહી કરવી, જાતે પોતાના અથવા કોઈના ડૉક્ટર બનવું નહીં. મેં અગાઉ પણ કહ્યું, નીમ હકીમ ખતરે મેં જાન, અડધું જ્ઞાન મહા અજ્ઞાન. એટલે તમારે કોઈને ડૉક્ટર બનીને સલાહ નહીં આપવી, અને કોઈ આપે તે પ્રમાણે વર્તવું પણ નહીં. રાજ્ય અથવા કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવતી સૂચનાઓનો કડક અમલ કરવો અને વહીવટીતંત્ર સાથે પૂરા સહયોગથી વર્તવું. હવે પ્રથમ મુદ્દો, ભલે આખો દેશ ના ગણીએ તો પણ ગીચ અને ઘનિષ્ઠ વસ્તી ધરાવતા શહેરમાં હવે આ વાયરસનો ત્રીજો તબક્કો એટલે કે સ્થાનિક ચેપ લાગવાને કારણે વ્યક્તિ આ રોગથી સંક્રમિત થાય તે શરૂ થઈ ગયો છે. આ તબક્કો લાંબો ચાલશે, સાથે સાથે પૂરતી સવલતોના અભાવે અથવા તો યોગ્ય સારવાર સુધી માણસ પહોંચે નહીં તેને કારણે ખૂબ મોટી સંખ્યામાં બીમાર થવાના અથવા મૃત્યુ પામવાના કેસો બહાર આવે તેવી શક્યતાઓ નકારી શકાય નહીં. આ વાત હું તમને ગભરાવવા માટે નથી કહેતો, પણ યોગ્ય સમજદારી ઊભી કરવા માટે તમારી સામે મૂકું છું. ભારતીય આરોગ્ય સેવાઓ ખૂબ જ પાંખી અને મર્યાદિત ક્ષમતા ધરાવે છે તે વાત પૂરેપૂરી સમજી લો. આપણે ત્યાં દર 1600 વ્યક્તિઓએ એક ડૉક્ટર છે. ફરી આપણે ત્યાં દર 1600 વ્યક્તિઓએ એક ડૉક્ટર છે, જે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા નિર્ધારિત કરેલ 1000 વ્યક્તિએ એક ડૉક્ટર કરતાં ઘણું ઓછું છે. નર્સિસની તો આથી પણ વધારે તંગી છે. સરખામણી કરીએ તો વિશ્વમાં ચીન પાસે દર 1000 વ્યક્તિએ 2.8 ડૉક્ટર છે, આપણા ત્યાં 1601 છે. ચીન પાસે દર 1000 વ્યક્તિએ 2.8 ડૉક્ટર છે, અમેરિકા પાસે 12.3 છે, બ્રાઝિલમાં 8.3 છે, યુકે એટલે કે બ્રિટનમાં 2.7 છે, દક્ષિણ આફ્રિકામાં 4.7 છે. એટલે પહેલાં તો આપણે ત્યાં ડૉક્ટરોની સખત તંગી છે એ વાત સમજી લઈએ. સેન્ટર ફોર ડિસીઝ ડાયનેમિક ઇકોનોમિક એન્ડ પોલિસીઝ અમેરિકા દ્વારા કરાયેલ અનુમાન મુજબ ભારતમાં 6 લાખ ડૉક્ટર અને 20 લાખ નર્સોની તંગી છે. સામાન્ય રીતે ડૉક્ટર એક દર્દી સાથે વધુમાં વધુ 5 મિનિટથી માંડીને 30 મિનિટ સુધીનો સમય ગાળે છે. બાકીના 23 કલાકમાં વધુમાં વધુ સમય દર્દી નર્સિંગ કેરના આધારે રહેતો હોય છે. આપણે ત્યાં દર 1 ડૉક્ટરે 0.97 એટલે 1 કરતાં ઓછી નર્સ છે, એટલે કે પૂરી 1 નર્સ પણ નથી. ચીનમાં આ રેશિયો 1.54 છે,
અમેરિકામાં 4.05 છે, બ્રાઝિલમાં 3.78 છે, બ્રિટનમાં 3.77 છે, દક્ષિણ આફ્રિકામાં 5.3 છે. આ આખી વાતના અંતે આપણે ત્યાં 20 લાખ નર્સિસની ખોટ છે, એટલે આપણી આરોગ્ય સેવાની ગુણવત્તા સામે સતત પ્રશ્નો ઉઠતા રહે છે તે વાત સમજીએ. હવે આવીએ હોસ્પિટલના ઉપકરણો એટલે કે પથારીની સંખ્યા ઉપર. અહીંયા તો સ્થિતિ સાવ કંગાળ છે. દર 1000ની વસ્તીએ વિશ્વની સરેરાશ 2.7 હોસ્પિટલ બેડની છે તેવું ધી વર્લ્ડ બેંક ગ્રુપ 2019 કહે છે. આ વૈશ્વિક 2.7ની સરેરાશ સામે ભારતની સરેરાશ 0.7 છે, ચીનની 4.2, અમેરિકાની 2.9, બ્રાઝિલની 2.2, બ્રિટનની 2.8 અને સાવ દૂરનો દેશ દક્ષિણ આફ્રિકા જેને આપણે ગણીએ તેની સરેરાશ 2.8. આમ આપણી પાસે હોસ્પિટલોમાં પૂરતી પથારીઓ ઉપલબ્ધ નથી. આ વાત સમજી લો. માંદા પડશો તો પણ હોસ્પિટલો ઉભરાતી હશે તો હોસ્પિટલમાં તમને સારવાર મળે તેવી શક્યતાઓ ઉપર ઘણા પ્રશ્નાર્થ લાગે છે. એટલે બહુ મોટી સંખ્યામાં આ રોગનો ચેપ ફોલાતો હોવાને કારણે ઘણા લોકો વગર સારવારે મરે તેવી સંખ્યા પણ હોઈ શકે છે. અને આ કારણથી શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, બધા ધર્મ, શરીર તમારું સારું હશે, ચુસ્ત દુરુસ્ત હશે તો તેને વશ છે તે વાત સમજી લો. ગુજરાતીમાં કહ્યું છે, પહેલું સુખ તે જાતે નર્યા, બીજું સુખ તે ઘેર દીકરા, ત્રીજું સુખ તે કોઠીએ જાર અને ચોથું સુખ સુલક્ષણાનાર. અત્યારે કોઠીએ જાર અને પહેલું સુખ તે જાતે નર્યા, આ બંને ઉપર પ્રશ્નાર્થો ઉઠ્યા છે. બંને અત્યારે તકલીફમાં આવે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એકનું નિર્માણ થયું છે અર્થવ્યવસ્થા માંદગીને બિચારે છે તેને કારણે, અને બીજાનું નિર્માણ થયું છે કોરોના વાયરસને કારણે. એટલે આ બાબત તમારા મનમાં બિલકુલ સ્પષ્ટ હોવી જોઈએ કે મોટી સંખ્યામાં માંદા પડીશું તો સરકારનો ગમે તેટલો સારો હેતુ હોય, સ્વૈચ્છિક સંસ્થાઓનો ગમે તેટલો સારો હેતુ હોય, સૌ મદદ કરવા તૈયાર હોય, સૌની સહાનુભૂતિ તમારી સાથે હોય, પણ હોસ્પિટલમાં પથારીઓની સંખ્યા ખૂબ જ ઓછી છે. આપણે ત્યાં માંદું પડવું પોસાય જ નહીં. ત્યાર પછીની બાબત છે ટેસ્ટિંગ માટેની સવલતો. આજે ખૂબ મોટા પ્રમાણમાં કેસીસ બનવા છતાંય જર્મનીમાં મૃત્યુનો આંક નગણ્ય છે તે વાત કહું છું. વિશ્વમાં 20 માર્ચ 2020ના 12.30 GMT સમય સુધીમાં, એટલે 12.5 GMT સુધીમાં સૌથી વધારે મૃત્યુ લગભગ 4,500 જેટલા ઇટાલીમાં થયા છે. ત્યાર પછી ચીનમાં 3,255, ત્યારબાદ ઈરાનમાં 1,556. આ આંકડાઓ બધા વધી ગયા છે હવે, પણ આ 20 માર્ચના આંકડાઓ છે. લગભગ સ્પેનમાં 1,093, ફ્રાન્સમાં 450થી ઉપર, બ્રિટન 120થી વધુ, દક્ષિણ કોરિયામાં 100થી નીચે, નેધરલેન્ડમાં લગભગ 60 અને જર્મનીમાં માત્ર 42 મૃત્યુ થયા છે. 13,974 જેટલા લોકોને ચેપ લાગ્યો હોય તે સામે જર્મનીમાં માત્ર 42 જ મૃત્યુ થાય, એ આંકડો સાવ નગણ્ય છે. જર્મનીની બાજુમાં જ 9,800 કોરોના વાયરસના દર્દી, એમાંથી 243ના મૃત્યુ ફ્રાન્સમાં થયા. સ્પેનમાં 17,395 દર્દીને ચેપ લાગ્યો, 1,093 મૃત્યુ થયા. હમણાં તો સ્પેનમાં ગઈકાલે તો બહુ મોટા સંખ્યામાં મૃત્યુ થયા છે. આ સિવાય US, બ્રિટન, ઇટાલી અને સાઉથ કોરિયા જેવા દેશોમાં પણ જર્મની કરતાં મૃત્યુદર વધારે છે. જોકે સાઉથ કોરિયાએ ખૂબ સારી રીતે આ રોગને કાબૂમાં રાખ્યો છે. અને બે કારણો છે. સાઉથ કોરિયા અને જર્મનીમાં મૃત્યુદર ખૂબ ઓછો છે તેનું શું કારણ? તો એના બે કારણો છે. એક તો જર્મની જેવડો નાનો દેશ જેની વસ્તી 8.29 કરોડ એટલે કે 82.9 મિલિયન છે, તે આ રોગ સામે લડવા માટે દર અઠવાડિયે 1,60,000 જેટલા નિદાન માટેના ટેસ્ટ કરી શકે છે. આમ થવાથી રોગ વહેલો પકડાય, ટ્રીટમેન્ટ વહેલી ચાલુ થાય, ચેપ ઓછા લોકોને લાગે અને મૃત્યુ ઓછા થાય. જર્મની બાદ રોજની 50,000 ટેસ્ટ એટલે કે અઠવાડિયે 1,00,000થી વધુ ટેસ્ટ કરવાની ક્ષમતા સાથે દક્ષિણ કોરિયા આવે છે. આ વખતે દક્ષિણ કોરિયાએ
પણ સક્ષમતાથી રોગનો સામનો કર્યો છે. આ રોગ શ્વસનતંત્ર અને ફેફસાને અસર કરે છે. એની ટ્રીટમેન્ટમાં સૌથી મહત્વ જો કોઈ વસ્તુ ધરાવતી હોય તો એ ગુણવત્તાવાળા વેન્ટિલેટર છે. જર્મની પાસે 10,000 વેન્ટિલેટર હતા, તેણે વધારાના 25,000 જેટલા વેન્ટિલેટરનો ઓર્ડર મૂક્યો. એટલે સમજો કે 8.3 કરોડની વસ્તીમાં 35,000 વેન્ટિલેટર જર્મનીએ ઊભા કર્યા. બર્લિનમાં લોકલ ટ્રેડફેરના જગાને જર્મનીએ 1,000 બેડની હોસ્પિટલ ભાવિ આપત્તિને પહોંચી વળવા માટે રેકોર્ડ ટાઈમમાં ઊભી કરી. આમ છતાંય જર્મનીમાં ફફડાટ છે. આજે ભારત જ્યારે ત્રીજા તબક્કામાં પ્રવેશ રહ્યું છે ત્યારે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે જનતા કર્ફ્યુનો વાત સૂચવી હતી અને એ રીતે સંપર્ક ચેઇનને તોડવાની વાત હતી, તે આપણે સમજીએ કે એ સમય પણ અને એ પ્રયોગ પણ હવે પૂરો થયો છે. ચીન અથવા જર્મની, બ્રિટન કે અમેરિકાની માફક આપણી પાસે પૂરતી મેડિકલ સવલતો નથી. સરકાર એનાથી બનતું બધું કરી રહી છે અને કરશે, પણ ઉગરવાનો એકમાત્ર ઉપાય સોશિયલ ડિસ્ટન્સિંગ અને આઇસોલેશન છે. આ વાતને ગંભીરતાથી સમજી લઈએ. એક બે નાની વાતો, N95 માસ્ક મારી સમજ મુજબ બધા માટે જરૂરી નથી. જેનો ટેસ્ટ પોઝિટિવ આવે અને તેના સંપર્કોને સરકાર માસ્ક આપે જ છે અને આપણે બાકી ટોળામાં ના ફરીએ તો સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવી રાખો તો સાજા વ્યક્તિઓ માટે માસ્ક જરૂરી નથી. આ જ રીતે તમે આઇસોલેશનમાં રહો અથવા ભીડમાં જવાનું ટાળો, જાહેર ટ્રાન્સપોર્ટ વ્યવસ્થાનો ઉપયોગ ના કરો, તો સેનેટાઇઝરને બદલે દર 2-3 કલાકે ડેટોલ કે એવા કીટાણુનાશક કોઈપણ સાબુથી 2 મિનિટ સુધી ફીણ રહે તે રીતે હાથ ધોઈ નાખશો તો કોઈ જ વાંધો નથી, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એટલે માસ્ક અથવા સેનિટાઇઝર માટે દોડાદોડી ના કરશો, એની જરૂરત નથી. આ વાત દોસ્તો સંપૂર્ણપણે સમજી લઈએ અને એ પણ સમજી લઈએ કે હવે પછી જ્યારે આપણે આપણા પોતાના અને આપણા કુટુંબના વ્યક્તિઓને, આપણા નજદીકી મિત્રોને, આમ તો આખો દેશ આપણો છે, બધા જ આપણા ભાઈ બહેન છે, સૌએ જો ઓછામાં ઓછી ખુવારી સાથે આવનાર સમયમાં આ કટોકટીમાંથી પૂરું થવું હોય, કટોકટીમાં પાર પડવું હોય તો આઇસોલેશન એ જ એકમાત્ર પહેલો ઉપાય છે. શુભકામનાઓ દોસ્તો, સ્ટે સેફ, ટેક કેર, ઓબ્ઝર્વ ધ ઇન્સ્ટ્રક્શન્સ પરફેક્ટલી, પ્રેક્ટિસ સોશિયલ ડિસ્ટન્સિંગ, મે ગોડ બ્લેસ યુ. અને હા, આ સોશિયલ ડિસ્ટન્સિંગ એટલે વિશ્વ આરોગ્ય સંસ્થાના સૂચવ્યા મુજબ કોઈ પણ વ્યક્તિથી ઓછામાં ઓછું 1 મીટરનું, એટલે કે 3 ફૂટનું, પણ હું કહું છું તે 1 વ્યક્તિથી 5 ફૂટનું અંતર રાખી બેસવું. ફેક્ટરીઓ બંધ છે, દુકાનો બંધ છે, ઓફિસે જવાનું નથી, એટલે કોઈ એક ઘરના બેડરૂમમાં કે ડ્રોઈંગ રૂમમાં 15-20 માણસો ભેગા થઈને પત્તા કે અંતકડી મહેરબાની કરીને ના રમશો. તમારા ઘરમાં પણ કુટુંબના સભ્યો સાથે ઓછામાં ઓછા 5 ફૂટનું અંતર રાખીને બેસો, એકબીજાની કાળજી રાખો. જરા પણ લક્ષણ દેખાય એટલે ડૉક્ટરનો સંપર્ક કરી માર્ગદર્શન મેળવો. આમાં ઊંટ વૈદોની સલાહ પ્રમાણે ચાલવાથી નુકસાન થશે, માટે સૌથી પહેલો અને અસરકારક ઉપાય છે તમને ચેપ નથી લાગ્યો, બીજાનો ન લાગે માટે તમે 5 ફૂટ દૂર રહો. અગાઉ ઘણી બધી વાતો ખાંસી ખાવાથી, ઉધરસ ખાવાથી માંડીને મેં કરી છે, એ વિડીયો જરૂર લાગે તો ફરી જોઈ લેજો. આ વિડીયો જોનાર મિત્રોને મારે જણાવવાનું કે જો અગાઉનો પહેલો વિડીયો ન જોયો હોય તો કોઈ જ વાંધો નહીં, બીજો જોયા પછી પહેલો જોવામાં કોઈ પ્રતિબંધ નથી, તમે કંઈ નહીં સમજ પડે એવું નહીં થાય. જોઈ લેજો, સાચી માહિતી ફેલાવજો. વોટ્સએપ યુનિવર્સિટીના આવા કટોકટીના સમયે પણ
પોતાની જાતને કાબૂમાં નહીં રાખી શકનાર વિકૃત મિત્રો હોય કે વિકૃત તમારા ગ્રુપમાં કોઈ સભ્યો હોય, જરાય શહેશરમ રાખ્યા વગર એમને બ્લોક કરી દેજો. આ જે રીતે આ રોગને અટકાવવામાં સંપર્કથી દૂર રહેવું એ એક મુખ્ય કારણ છે, તે જ રીતે ખોટો ભય અને શંકાઓ ઊભી કરવામાં, ચિંતા ઊભી કરવામાં આ વાત જરૂરથી પાળજો. અને છેલ્લે દોસ્તો, ઘરે રહેવાનું છે, ગભરાઈ નહીં જવાનું. આપણે લાંબો સમય ઘરે રહેવાનું છે, માનસિકતા બનાવી લો. દિવસમાં થોડોક સમય પ્રાણાયામ કે યોગ અને એવી હળવી કસરતો કરો. 24 કલાક કોઈ ટીવી ચેનલ સામે બેસીને માત્ર કોરોના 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 ના કર્યા કરશો. કોરોનાના સંદેશા ઘણા આવી ગયા, ઘણું થઈ ગયું. હવે 24 કલાક એમાં રચપચ રહેવાની જરૂર નથી. તમને જે શોખનો વિષય હોય, વાંચન શોખ હોય તો વાંચો, ચિત્રકામનો શોખ હોય તો ચિત્રકામ કરો, સિનેમાના સંગીતનો શોખ હોય તો ગાયનો સાંભળો, તમને જે શોખ હોય તેમાં સોશિયલ ડિસ્ટન્સિંગના આ સિદ્ધાંતને સંપૂર્ણપણે અમલમાં મૂકીને તમારે આનંદથી સમય પસાર કરવાનો છે. જરાય તણાવમાં નથી રહેવાનું. આવું નહીં કરો તો ડિપ્રેશન આવી જાય એવી પૂરી શક્યતાઓ છે. માટે આપણે ઊલમાંથી ચૂલમાં ન પડીએ. એક રોગમાંથી બચવા માટે બીજા રોગને આપણે કંકોત્રી લખીને ઘરે ન બોલાવીએ તેટલો ખ્યાલ રાખજો. ઘરે ટોળાની ભેગા કરતા મિત્રોના કે સગા સંબંધીઓના, એમને મળાશે પછી. આપણે આઇસોલેશન એટલે આઇસોલેશન, આપણે આપણી જાત સાથે વાત કરવા માટેનો, આરામ કરવા માટેનો, કસરત કરવા માટેનો, માનસિક રીતે સંપૂર્ણપણે રિલેક્સ થવા માટેનો આ સમય છે. આ આપત્તિને તમે આ સમયનો આ રીતે ઉપયોગ કરશો તો અવસરમાં પલટાવી શકશો. દોસ્તો, COVID-19 તો જતો રહેશે, અને એ જાય ત્યારે તમે આજે જ્યારે આ વિડીયો જુઓ છો ત્યારે જેટલા પ્રસન્ન અને ફિટ છો તેના કરતાં ઓગસ્ટ કે સપ્ટેમ્બરમાં તમે વધારે પ્રસન્ન અને ફિટ થઈને તમારા મિત્રો અને કુટુંબ સાથે રહેતા હો એવી હું જયનારાયણ વ્યાસ તમને હાર્દિક શુભકામનાઓ આપું છું. ફરી એકવાર સ્ટે સેફ, ઓલ ધ બેસ્ટ, મે ગોડ બ્લેસ યુ.